ક્વેશ્ચન એ છે સુરતીઓ કે ઘણી બધી વાતો લોકોએ જાણવી હોય કે મતદાર યાદીમાં મારે નામ નોંધાવવું છે, મારે વોટ કરવો છે, હું 18 વર્ષનો થઈ ગયો છું, પણ કેવી રીતે કરવાનું, પ્રોસેસ શું છે? તો આજે કલેક્ટર સાહેબ પાસે જાણશું. સર, પહેલો પ્રશ્ન મારો એ છે કે હાલમાં મતદાર યાદી સુધારણા માટે કોઈ કાર્યક્રમ આવી રહ્યો છે? આવી રહ્યો છે. 2022 મતદાર યાદી સુધારણા કાર્યક્રમ આપણે 1 નવેમ્બરથી ચાલુ કરી રહ્યા છે, અને મારે તમામ યુવા લોકોને વિનંતી છે કે જે 1 જાન્યુઆરી 2022 સુધી 18 વર્ષના થતા હોય એવા તમામ લોકો પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવવું જોઈએ. એના માટે પ્રોસેસ એકદમ સિમ્પલ છે. તમે વોટર હેલ્પલાઇન નામની એક એપ્લિકેશન છે એન્ડ્રોઇડ યુઝર્સ માટે, એ પણ ડાઉનલોડ કરી શકો, અથવા ECIની એક વેબસાઇટ છે voterportal.eci.gov.in, એના ઉપર લોગિન કરીને પણ પોતાનું ફોર્મ ભરી શકો. અધરવાઇઝ જો તમારે ફિઝિકલ ફોર્મ ભરવું હોય તો સ્થાનિક મામલતદાર ઓફિસ અથવા લોકલ BLO પાસે મતદાન મથકે જઈને તમે એ કાર્યવાહી કરી શકો છો. આપણા પાસે અનફોર્ચ્યુનેટલી મોટાભાગના યુવા લોકો ભણતા હોય અને બહાર ગામ રહેતા હોય, જેના લીધે મતદાર યાદીમાં નોંધાઈ શકતા નથી નામો, પરંતુ આ આપણા પાસે એક બહુ સારો સમય છે. તમે રિમોટલી પણ પોતાના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરીને ઓનલાઈન કરી શકો, અને આપણી બધાની જવાબદારી છે આપણે દરેક જણાએ પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવવું જોઈએ અને દરેક મતદાનમાં મોટી સંખ્યામાં મતદાન કરવું જોઈએ, તો જ આપણે આપણા ડેમોક્રેસીને વધારે સારી રીતે ઇફેક્ટિવ બનાવી શકીશું. ક્યા વાત હૈ, ખૂબ જ અદભુત વાત કરી સર તમે, અને આમાં લગભગ બધા જ પોઈન્ટ કવર થઈ ગયા છે. આઈ જસ્ટ વોન્ટ ટુ આસ્ક યુ અ લાસ્ટ ક્વેશ્ચન, તમારા તરફથી સુરતીઓને અને યંગસ્ટર્સને શું મેસેજ છે? હાલ તો મેસેજ એ છે કે પોતાના ઘરમાં જે કોઈ બાકી રહી ગયા હોય, આપણા પાસે હવે નહિવત સંખ્યામાં લોકો વેક્સિનેશન માટે બાકી રહી ગયા છે, એટલે એને આપણે પૂરી કરવાની આપણી ફર્સ્ટ જવાબદારી હોવી જોઈએ. સુરત સિટીએ ફર્સ્ટ ડોઝમાં તો 100% કવર કરી લીધું છે, પરંતુ આપણા મતદાર યાદી સિવાય પણ આપણા શહેરમાં અને જિલ્લામાં ઘણા બહારથી આવેલા લોકો રહે છે. એ કોઈ રહીને જાય અને એમના થકી ઇન્ફેક્શન, આપણે અત્યારે બધા ફેસ્ટિવલ્સ આવી રહ્યા છે તો ફેસ્ટિવલ્સ પણ આપણે રિસ્પોન્સિબલી ઉજવવા જોઈએ. ખાસ કરીને દિવાળી આવે છે તો એન્વાયરમેન્ટને ધ્યાને રાખીને આપણે ઉજવણી કરવી જોઈએ, અને સાથોસાથ વેક્સિનેશન માટે બધાને પ્રેરિત કરવું જોઈએ. કારણ જો આપણે 100 એ 100% ખરા અર્થમાં વેક્સિનેશન પૂરું કરી શકીએ તો વી વિલ ડેફિનેટલી બી એબલ ટુ ફાઇટ કોવિડ. ક્યા વાત હૈ, આ વાત પર એક વાર જોરદાર તાળીઓ થઈ જાય. થેન્ક યુ સો મચ સર. થેન્ક યુ. ઇટ વોઝ નાઇસ ટોકિંગ ટુ યુ.